મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આજે આપણે ધોરણ 5 ચિત્રનો પીરિયડ છે. તમે આના પહેલા આપણે ભૌમિતિક આકારો અને રંગોળીનું ચિત્ર જોઈ ગયા છે, બરોબર છે? આજે આપણે એવું જ એક ચિત્ર જોવાનું છે. ચાલો સમજીએ કે કેવું ચિત્ર આપણે દોરવાનું છે. આજે આપણે પેજ નંબર 16 પર ચિત્ર સંયોજન સર્જનાત્મક ચિત્ર જોવાનું છે, જેમાં પ્રાણી, પંખી, વૃક્ષ, પર્વત, નદી, સૂર્ય વગેરે પ્રકૃતિના તત્વો કહેવાય છે. આજે આપણી પ્રકૃતિ છે, આપણું વાતાવરણ છે, એમાં પ્રાણી, પંખી, વૃક્ષ, પર્વત, નદી, સૂર્ય એ બધા શું છે? પ્રકૃતિના તત્વો છે. આ તત્વોનો આકાર આપી આપણે આપણી દ્રષ્ટિએ કેવા સર્જનાત્મક બનાવી શકીએ છીએ એ વિચારવાનું છે. હવે તમારા વિચારોને અમલમાં મૂકી કોઈ 5 આકારોને લઈ સર્જનાત્મક ચિત્ર સંયોજન બનાવો. ચાલો આપણે એવું ચિત્ર જોઈએ. અહીંયા તો પહેલું પાણીનો સ્ત્રોત આપેલો છે, જે આ રીતે ગોળ આપણે નદી બનાવવાની છે, બરોબર છે? આ રીતે આપણે લાઇનિંગ દોરીશું. તમારે તો સરસ મજાના કલર યુઝ કરવાના છે અને દોરવાનું છે. મેડમ ગોળ પણ દોરે છે, એનો મતલબ એ નથી કે તમારે આવું જ દોરવાનું છે. તમે તમારા સર્જનાત્મક વિચારોને અમલમાં મૂકી તમે સરસ ચિત્ર દોરી શકો છો, બરોબર છે? હવે એની અંદર આપણે પાન લગાવવાનું છે, પછી આમાં આપણે આવી રીતે લીધી દોરી લઈશું. માછલી થઈ, હવે બીજી માછલી લઈએ.
ફ્લાવર્સ દોરીશું બે ફ્લાવર્સ દોરીશું ધારો કે આ છે ચિત્ર એની સામે આપણે આ બે લીટી દોરી દેવાની છે હવે ચાર ડોકા પાડે છે બધાને
માં દોર્યો અને ઝરમણ દોર્યું. આવું ચિત્ર તમારે તમારી ચિત્ર પોથીમાં પાન નંબર 17 પર દોરવાનું છે, બરોબર. અને 18 પર જે આપણને પ્રકૃતિ ચિત્ર નેચર કરેલી ડાળી આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, મેં તમને આ ચિત્ર દોરી બતાવ્યું, આવું ચિત્ર તમારે તમારી ચિત્ર પોથીમાં દોરવાનું છે. હું આશા રાખું કે તમને આ ચિત્રમાં સમજણ પડી.